अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। सात दिवसीय श्रीमद् भागवत सप्ताह अने आ सप्ताहना त्रीजा दिवसना मंगल प्रारंभ है। थोड़ी भगवत चर्चा करिए एमना पहला। प्रार्थनानु एक पुष्प भगवान ठाकुर जीना चरणारविंद में समर्पित करिए। आवो गोविंद दामोदर स्तोत्रनो पाठ करीने पछी थोड़ी भगवत चर्चा में प्रवेश करीशुं। आइए बड़े भाव के साथ पुकारिए मेरे कृष्ण को। आप सब ने प्रार्थना छे मारी के जो आपे कथा कीर्तन नी बुक लीधी होय ने तो रोजना माटे घरे थे अहींया साथे लेता आवजो, कारण के दामोदर स्तोत्र में एमां अने मंगलाचरण साथे आप्युं छे। आप એમાંથી મંગલાચરણ પણ સાથે કરી શકશો માટે આપને મારી પ્રાર્થના છે કે કથા કીર્તનની બુક જો આપણે લીધી હોય તો આપ રોજના માટે અહીંયા લેતા હોશો। આઈએ બડે ભાવ સે ગાઈએ। કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનવેશયંતમ पत्रस्य पुटेशयानं बालं मुकुन्दं मनसा स्मरामि। श्रीकृष्ण गोविन्द हरे मुरारे हे नाथ नारायण वासुदेवा। चूरेऽपि भस्वामृतमेतदेव गोविन्द दामोदर माधवेति। विक्रेतु कामाखिल गोपकन्या मुरारिपादार्पितचित्तवृत्ति। इत्यादिकं मोहवशाद्वोच गोविन्द दामोदर माधवेति। गृहे गृहे गोपवधूकदम्बा सर्वे मिलित्वा समवाप्य योगम्। पुण्यानि नामानि पठन्ति नित्यं गोविन्द दामोदर माधवेति। सुखं शयानां निलये निजेऽपि नाम प्रवदन्ति मर्त्या। निश्चितं तन्मयतां व्रजन्ति गोविन्द दामोदर माधवेति। जिहवे सदेवं भज सुन्दराणि नामानि कृष्णस्य मनोहराणि। समस्त भक्त्यार्ति शनानि गोविन्द दामोदर माधवेति। सुखावसाने इदमेव सारं दुःखावसाने इदमेव ज्ञेयम्। देहावसाने इदमेव जाप्यं गोविन्द दामोदर राधा वर गोकुलेश गोपाल गोवर्धननाथ विष्णु। जिहवेऽपि भस्वामृतमेतदेव गोविन्द दामोदर माधवेति। गोविन्द दामोदर माधवेति।
माधव स्तोत्र नो पाठ जय प्रेमे करे दामोदर दया दाने सहजे गोलोक संचरे दामोदर दया दाने सहजे गोलोक संचरे। बोलिए श्री बाल कृष्ण भगवान की। सुखदेव जी महाराज की। श्री व्यास भगवान की। श्री सरस्वती माता की जय। निकोलनी आ पावन धरामा श्री नागजी बापा सावलिया परिवार द्वारा आयोजित 7 दिवसीय श्रीमद भागवत सप्ताह अने आ सप्ताहना तेजा दिवसे उपस्थित रहेला तमाम वडिलो माताओ आमंत्रित मेहमान श्रीओ तेमज लक्ष्य टीवी चैनलना माध्यम थी आ कथानु रसपान करी रहेला तमाम भाविक भक्तोनु आ कथाना मुख्य यजमान अखंड सौभाग्यवती ज्योत्सनाबेन हरदासभाई सावलिया अने एमनो आ परिवार आप सौनु हार्दिक स्वागत करे छे अने आप सबने काशीबा अने नागजी बापाना भावपूर्वकना जय श्री कृष्ण। ગઈકાલ કથાને વિરામ આપ્યો એ સમયે રાજા પરીક્ષિતે પ્રશ્ન કર્યો કે બાપજી જેનું મૃત્યુ નજીક આવ્યું હોય એમને શું કરવું જોઈએ અને એમના ઉપર આપણે એક કથન હતું એ આપને બતાવ્યું કે ભગવાન સુખદેવ બોલ્યા છે કે રાજા જેનું મૃત્યુ નજીક આવે એમણે ભગવાનનું યજન કરવું પણ ભગવાનનું ભજન કરો ત્યારે કોઈ પણ પ્રકારનો સ્વાર્થ એ ભજનમાં ન ભળે એની ખાસ કાળજી રાખવી। આપણે માત્ર ભગવાનના દર્શનના અધિકારી બનીએ એ માટેની એક જિજ્ઞાસા જાગે। પરમાત્મા પ્રત્યેનો એક ભાવ જાગે। એ કથા હું તમને ગઈકાલે વિશ્રામના સમય કહેતો હતો પણ આજ આપ સૌને ચૌદમી ફેબ્રુઆરીના દિવસે જ્યારે કથા ત્રીજા દિવસમાં પ્રવેશ। અગર યે વિડિયો આપકો પસંદ આયા હો તો લાઇક કરે ઓર શેર કરના મત ભૂલીએ।
सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। करे छे એટલે તમને બધાયને આજના અતિ મહત્વના આ પર્વની તમને બધાયને વ્યાસપીઠ તરફથી બહુ બહુ શુભકામના। તમને ખબર છે ને આજે શું છે? શું છે જરા મને તમે લોકો કયો શું છે આજે? હે હલો, માતૃ પિતૃ વંદના દિવસ પણ આજે છે, એની પણ તમને શુભકામના। હજી પૂછું છું આજે શું છે? હવે ખબર છે કઈ કોઈને? તમે જાગો છો કે સુતા છો પેલા એ કયો? જેટલા સુતા નથી એટલા હાથ ઊંચો કરો। તોય 25% એ તો હજી હાથ ઊંચો કર્યો જ નહીં। એનો ભાવ એટલો હોય ને આમ તમે વાત જવા દો। અમુક અમુક તો ઘરેથી નક્કી કરીને આવ્યા હોય, આપણે તાળી નથી પાડીને બાજુવાળાને પાડવા નથી દેવી। બે બે વસ્તુ નક્કી કરીને આવ્યા હોય તો હું તમને પૂછું છું કે આજે શું છે? વેલેન્ટાઇન ડે। આ હું એ ભાઈ, મને અંગ્રેજીમાં કઈ હળહુજે નહીં, હું અભણ માણસ, રોંઢાહુઢી ભણ્યો એટલે એમાં મને કઈ ખબર પડે નહીં। હું ભણતો તો એ કઈ આવા કઈ આવતું નહીં, અને આવતું હોય તો મને ખબર નહીં। હા, હું ભણતો તો આમ કઈ આ ડે બધે હમણાં ચાલુ થયેલા, છેલ્લા કેટલા વર્ષોથી થયા અંદાજે? હમણાં તો લાઈન લાગી છે, પણ ફેબ્રુઆરી મહિનો આવ્યો નથી। પણ આપ સૌને કહેતા મને આનંદ થશે, વેલેન્ટાઇન ડે આજે માતૃપિતૃ વંદના દિવસ એ તો આપણા માટે બહુ અદ્ભુત વાત છે, પણ એના કરતાં વિશેષ કહું તો આજે આપણા વીર જવાનોનો જે શહીદ થયા છે એને શ્રદ્ધાંજલિનો દિવસ છે સાહેબ। આજે એની શ્રદ્ધાસુમણનો દિવસ છે જેણે જેણે શહીદી આપી છે। એ શહીદોને આજે શ્રદ્ધાંજલિનો પર્વ છે બાપ। આજે વેલેન્ટાઇન ડે 14 ફેબ્રુઆરીને સાવલિયા પરિવારના આંગણથી કથાનો પ્રારંભ કરું એ સમય ભગવાન ઠાકોરજીના ચરણમાં પ્રાર્થના કરું કે જેણે જેણે અમારા દેશના માટે આ પવિત્ર ભારત ભૂમિના માટે થઈ અને પોતાના જાનની બલિદાન આપી દીધું છે એ આત્માને ભગવાન પરમ શાંતિની અનુભૂતિ આપે અને એના પરિવારને ઉત્તરોત્તર પ્રગતિ આપે એવી ઠાકોરજી પ્રાર્થના કરું આપના ચરણોમાં। જેણે અમારા માટે થઈ, અમારી ખુશી માટે જેણે બલિદાન આપ્યું છે, શહીદ દિવસની આજે આજે શ્રદ્ધાંજલિ છે। તો આજના દિવસનો મંગલ પ્રારંભ અને એ મંગલ પ્રારંભે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને જવાબ આપે ને બીજો સ્કંદ પ્રારંભ થયો ને મેં લખ્યું શ્રી શુક ઉવાચ વરિયાને શતે પ્રશ્નઃ કૃતો લોકહિતં નૃપ આત્મા
आत्मवित सम्मतः पुंसां श्रोतव्यादिषु यः परः। श्रोतव्यादिषु यः परः। राजा, जेनो मृत्यु नजीक आव्यो होय एमणे ईश्वरना नामनो एने नारायणनी स्मृति राखवी। एतावान सांख्य योगाभ्याम स्वधर्म परिनिष्ठया जन्मलाभ परह पुंसां अन्ते नारायण स्मृति। जन्मलाभ परह पुंसा अन्ते नारायण स्मृति। अंत में तमारे नारायण की स्मृति राखवी। स्मृति नो अर्थ है स्मरण। आ कथा आगळना समय में जाशो कदाच मैं कथा शू वाची मैं शू तमने संभळायुं ए कदाच तमे भूली जाशो। स्वाभाविक छे, मानस भूली जाए। अमे कथा सांभळवा गया था अने एमांथी आटलू बधुं सांभळ्युं ए भूलाई जाए, भूली जाजो। पण कथामां गया था ई पण न भूलवुं जोईए। कथामां गया था जो ए नहीं भूलाय, कथानी स्मृति याद रहेशे तो पण एम भगवान वेदव्यास महापुरुषो एम कहे छे के जे माणस कथामां गयो होय अने कथानी मात्र स्मृति करे के हूँ कथामां गयो हूँ भागवतमां गयो, भागवतनी कथा सांभळवा गयो, तो आ भागवतनी कथा सांभळवानी स्मृति पण जो एना विचारोमां रटण करती रहे ने तो पण भगवान एना पापोने बाळीने भस्म करे छे। कारण के स्मृति एटले स्मरण थयुं, एनी स्मरण रहे तबने। तो आ स्मरण राखजो बाप। એટલે કહ્યું અંતે નારાયણ સ્મૃતિ। અંતે નારાયણ સ્મૃતિ, અંતમાં ભગવાન નારાયણનું ધ્યાન રહે। આ પ્રશ્ન રાજા પરીક્ષિતના એક માટે ન હતો। સુખદેવજી મહારાજે પ્રશ્નની સરાહના કરી કે રાજા તારો પ્રશ્ન બહુ શ્રેષ્ઠ છે। શ્રેષ્ઠ એટલા માટે થયો છે કે પ્રશ્ન પૂછનારને પણ એનો આનંદ છે, પ્રશ્નનો જવાબ દે છે એને પણ આનંદ છે, અને જેટલા લોકો પ્રશ્નને અને જવાબને સાંભળે છે એને બધાને આનંદ છે, બધાને આનંદ મળ્યો છે। ભાગવતના પ્રશ્નો અને ભાગવતના જવાબો બે શાશ્વત છે, સદૈવની માટે શાશ્વત રહ્યા છે। એ સમય જેનું મૃત્યુ નજીક આવે એ મારું યજન કરે। સ્વયં ભગવાન કૃષ્ણ એમ કહ્યું છે કે જે માણસનો અંતિમ સમય નજીક આવે અને મારું યજન કરતા કરતા જો એના દેહનો ત્યાગ કરે તો એ મને પામે છે, એ મને મેળવે છે। ભગવાને સ્વયં ગીતાજીમાં લખ્યું છે અંતકાલે ચ મામેવ स्मरण मुक्त्वा क्लेवरं यः प्रयाति स मदभावं याति नास्त्यत्र संशयः।
અંત સમયે જે મારો મારું ધ્યાન ધરે છે એ મને પામે છે. અંતમાં ઈશ્વરનું ધ્યાન ધરવું, અંતમાં ઈશ્વરનું ધ્યાન ધરવું એટલે આપણી એક એક ભાવના એવી થઈ કે વૃદ્ધાવસ્થા આવે ત્યારે કદાચ આપણું મૃત્યુ નજીક આવતું હોય એટલે ત્યારે આપણે ભગવાનનું યજન કરવું જોઈએ. પણ તમને બહુ આનંદ થશે મને કહેતા કે એક વાત ભૂલી ન જવી કે વૃદ્ધા અવસ્થા આપણા ભાગ્યમાં લખાયેલી છે કે નહીં એ આપણને ખબર જ નથી. ક્યારે જતા રહેવાનું છે એનો કોઈ ભરોસો નથી સાહેબ. ન જાણો જાનકી નાથે કાલ સવારે શું થવા, ન જાણે ક્યારે જતા રહેશું કોને ખબર છે. માટે કહું છું ઈશ્વરનું યજન કરજો. આપણામાં અને પરીક્ષિતમાં ફેર એટલો છે, પરીક્ષિતનું મૃત્યુ સાતમે દિવસે અને આપણું મૃત્યુ સાત દિવસમાં. કોઈના માટે આઠમો દિવસ હજી નક્કી નથી થયો, બધાને સાત જ દિવસમાં જવાનું. રવિ પછી તો સોમ છે ત્રીજો મંગળવાર, બુધ ચોથો ગુરુ પાંચમો ને છઠ્ઠો શુક્રવાર, શનિવાર તે સાતમો છેલ્લો વાર ગણાય, આમ કરીને અઠવાડિયું સાત વાર નું થાય. આમ કરીને અઠવાડિયું સાત વાર નું થાય છે. મારે તમારે સાત જ દિવસમાં જવાનું છે, કોઈ સંશય નથી એમાં, અને જવાનું છે પણ નક્કી છે, એમાં મારું તમારું નહીં ચાલે. ગમે તેમ કરશો, ગમે તેટલી સંપદા ભેગી કરશો અને કદાચ મૃત્યુ આવે, તમે એને એમ કહો કે ભાઈ લ્યો ને આ બે પાંચ કરોડ તમે લેતા જાઓ, પણ તમે હમણાં રહેવા દો, ઈ માને? ઈ ન માને. એને તારા પાંચ કરોડ ને કશો જ સંબંધ નથી સાહેબ, એ તો તને લઈ જ જશે, જવું જ પડશે, માં નહીં ચાલે. એલે સે જમડા જાલી કરો પળમાં ખાલી, એલે સે જમડા જાલી કરો પળમાં ખાલી, એલે સે જમડા જાલી કરો પળમાં ખાલી, એલે સે જમડા પણ નહીં આવે તારા કામમાં, તારે રહેવું ભાડાના મકાનમાં, હો જીવ શાને ફરે છે ગુમાનમાં અભિમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. મારું મૃત્યુ જ નહીં આવે, માણસ એવું જીવન જીવતો હોય કે જાણે એનું મૃત્યુ જ ના આવવાનું હોય, બેફિકર ફરતો હોય, પણ જ્યારે મૃત્યુ આવે ત્યારે આમ અસહ્ય વેદનાઓથી પીડાતો હોય, અને પછી ભગવાનને કહેતો, હે ભગવાન હવે તમે મને છોડાવો. જવું તો પડશે જ વાલા, એટલે તો ગુરુ નાનકને લખવું પડ્યું. આ દુનિયામાં કોઈ રહ્યું નથી, ચાહે બ્રહ્મ કેમ નથી, બ્રહ્મને પણ જવું પડ્યું છે. તો હું ને તમે તો પામર મનુષ્ય છીએ, ભગવાન જેવા ભગવાનને જવું પડ્યું. સ્વયં કૃષ્ણ ગયા છે સ્વધામ ગમન, સ્વયં રામ ગયા છે, તો આપણે શું વિષાદ છીએ. બ્રહ્મને જવું પડ્યું, બ્રહ્મને જાણનારા વિદ્વાનોને પણ જવું પડ્યું છે. જ્ઞાનીમાં જ્ઞાની પેલો રાવણ, એને પણ જવું પડ્યું. રામ ગયા રાવણ ગયા જાકો બહુત પરીવા, એ રામ ગયા રાવણ ગયા જાકો બહુત પરીવા,
कहीं गुरु नानक सपना है संसार। गुरु नानक एम कहियो के आ संसार एक स्वप्नो छे, जवू पड़शे बदारे, नहीं चाले। અને જવાના સમયે બીજું કઈ ભેગું નહીં આવે, આ યાદ રાખજો। માત્ર ને માત્ર તમારું કરેલું સત્કર્મનું ભાથું તમારી ભેગું આવશે। પૂજ્ય સંતો, મુક્ત સંતો એમ કહે છે, મોટરું ને બંગલા હોય ભલે તારે, માલખ જાના આવે નહીં હારે। તારા મોટર, તારા બંગલા, આ બધું અહીંયા રહેશે, મુક્ત સંતો લખે। પણ મને જો કહેવું ગમે તો હું કહી શકું, તારા મોટા મોટા બંગલા રે, મોટર માયા મુડી મેલીને ખાલી હાથે જાવું પડશે, બધી માયા મુડી મેલીને ખાલી હાથે જાવું પડશે। હે આકાયામાંથી હંસલો ચિંતાનો ઉડી જશે, આકાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી જશે। પ્રતનભાઈ ક્યારે આવ્યો જાય કઈ નક્કી ખરું આમાં મારા વાલા? મેં ગઈકાલે પણ એક વાક્યનો એક ઉપયોગ કર્યો હતો, કદાચ તમને લોકો ભૂલી ગયા હશો, કારણ કે જો કે તમે ભૂલકણા બહુ રહ્યા ને, મારી કરતા ભૂલકણા તમે થઈ ગયા છો। મેં ગઈકાલે એમ કહ્યું હતું કે કપડા હિન્દુ ધર્મમાં અને એમાં ખાસ કરીને કાઠિયાવાડમાં એક રિવાજ છે કે તમે કોઈને એમ કહો ભાઈ જય શ્રી કૃષ્ણ, થામુ જય શ્રી કૃષ્ણ કે કાલ નો દી કીધું, આજ વળી પાછા હતા નિંજન, આજે હતા ત્યાં ત્યાં પાછા। તમને કોઈ કઈ ખરાબ વાક્ય કે તમે એની સામે ન બોલો તો હજી કે આપણને આનંદ થાય કે ભાઈ બહુ સારા વાત છે આને આને, પણ તમને મને ખબર નહીં તમને અહીંયા એટલે તમારો રિવાજ નહીં હોય ભાઈ। હા હવે રેવું ત્રણ દિન ખોટું આંખે થવું, આજે ત્રણ દિવસ તો થઈ ગયા, હવે ત્રણ દિવસ બાકી રહ્યા, 18 તારીખે પૂરી થઈ જાય। 18 તારીખે શું પૂરું થાય? હલો, તમને લોકોને 18 તારીખે શું થશે? કથા પૂરી, એ કથા વિશ્રામ થશે, બરાબર? તો વિશ્રામ થાય ને એનો અર્થ એવો થયો કે ત્યાંથી પાછું ચાલુ થાય, વિશ્રામનો અર્થ એવો થયો કે ત્યાંથી પાછું ચાલુ થાય, આગળ વધે। તો તમને એમ લાગે છે કે આગળ વધશે પાછું? એવું ક્યારે વધશે? ક્યારે વધશે?
18 તારીખે કથા વાંચવાનું પૂરું થશે, એનું આચરણ કરવાનું તે દિવસે ચાલુ થઈ જાય. પાછું તમને લોકોને આચરણ કરવાનું ભૂલાઈ ન જાય, એટલે મને એમ થયું ને આ નિકોલવાળાને એમ થયું કે આ બધાને ભૂલાઈ ન જાય, એટલે વળી પાછું કંઈક કરવું જોઈએ, એટલે વળી પાછું પાંચમા મહિનામાં પાછું ગોઠવું કે હાલો નિકોલમાં પાછી કથા પાંચમા મહિનામાં. અને એ તો એ ને ઠંડીનો માહોલ હશે. વિઠ્ઠલભાઈ હું આમ જો હવેલી વાળા અહીં છે એ ક્યાં ગયા બધા આયોજક હતા કે કોઈ છે? આ તમે જરાક આમ જો મારો મેસેજ આપજો ને, ગમે તેમ કરીને રાતની કથા કરજો. એમાં છે રાતે થોડી ગરમી હોય ને ઓછી તો મજા આવે, અને ઓછી ગરમી કરતાં પણ મારો એક ભાવ એવો છે કે દિવસના કદાચ પુરુષો કામને લઈને કથામાં ન આવી શકતા હોય, રાતે નવરા થાય તો બે શબ્દો એના કાનમાં પડશે તો એનામાં કંઈક પરિવર્તન આવશે વાલા. અને આમે ફાયદો નહીં, મંડપ નાખવા નહીં, બધી રીતે સારું. અને અહીંયા તઈ તો એ ને એટલી ઠંડી હશે, એની વાત જ જવા દો. કુલર મગાવલા હીટર મગાવવા પડશે. તું તઈ બે ત્રણ આવા હીટર લેતો આવજે, આવા બે ત્રણ તમારે હાટું. એ તો તમારું કરો છો, હું મારું કહું છે. લા મને લાગે છે કે આપણે ઉનાળામાં છે ને અહીંયા આમ આમ એસી કરી નાખવું પડશે, આમ ઓલું કેબિન. પણ મારો મૂળ કહેવાનો ભાવાર્થ હતો, બાપ ક્યારે જતું રહેવું પડશે ખબર નથી. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે. હે આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે. તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી. મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી. તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ભાગવતના રસને પીવો પડશે તો તમને મૃત્યુના ભયમાંથી સતાવશે, મૃત્યુમાંથી નહીં છોડાવે, મૃત્યુના ભયમાંથી છૂટાવશે.
માટે ઈશ્વરના નામનું તમે યજન કરજો. ભગવાનમાં ભાવ રાખી અને ઈશ્વરનું યજન કરજો. ત્રણ પ્રકારે તમારી અંદર દ્રઢતા હોવી જોઈએ. ભગવાનના નામનું શ્રવણ કરો તો એમાં ભાવ હોવો જોઈએ, સ્મરણ કરો તો એમાં ભાવ હોવો જોઈએ, અને કીર્તન ગાઓ તો એમાં ભાવ હોવો જોઈએ. ભાવ વગર ભગવાન નહીં મળે. ભાવ વગર ભગવાન ન મળે અને ભગવાન વગર ભય ન ભાગે. જ્યાં સુધી ભાવ ન થાય ત્યાં સુધી ન થાય. માટે ભાવ મૃત્યુની વેદનામાંથી છૂટવું હોય તો તમે ઈશ્વર પાસે એટલું જ માગજો. અબ નાથ કરી કરુણા બિલોક હું દેહું જો વર માંગું, જેહી જો જન્મ કર્મ બસ તહ રામ પદ અનુરાગ. રામચરિતમ કહે છે કે તમે ભગવાન પાસે પ્રાર્થના એટલી કરજો, પ્રભુ તમારું ચિંતન થાય, તમારું સ્મરણ થાય, તમારું શ્રવણ થાય, તમારું કીર્તન ગવાય જાય. સ્વયં કૃષ્ણ ભગવાન એમ કહે છે ગીતાજીમાં, નાસ્તિ બુદ્ધિર્યુક્તસ્ય ન ચાયુક્તસ્ય ભાવના. તમે બુદ્ધિથી ભગવાનને નહીં મેળવી શકો. તમારે ભગવાનને મેળવવા હોય તો ભાવેથી મેળવો. એટલે તો મેં આગળ પણ કહ્યું હતું અને ફરીવાર વાક્યને દોહરાવું કે ભાવે હિ વિદ્યતે દેવો તસ્માદ ભાવો હિ કારણમ. ભાવ કા ભૂખા હું બે બસ ભાવ હિ એક સાર હે, ભાવ સે મુજકો ભજો તો ઉસકા બે સાર હે, ભાવ સે પ્રભુ કો ભજો તો ઉસકા બેડા પાર હે. ભાવથી ભગવાનને બધશો તો ઈશ્વર તમારું શ્રેય, તમારું કલ્યાણ કરશે. રાજા અંત સમય આવે ઈશ્વરનું યજન કરો. આગળ કહે છે, ભગવાનનું બનવા માટે થઈ અને પોતાની જાતને ઓળખો.
આ દુનિયામાં આપણો કેવો વિચાર ખબર, આપણે આખી દુનિયાને ઓળખવા માટે નીકળી પડીએ, આખી દુનિયાને ઓળખવાના પ્રયત્નો કરીએ, પણ આપણે આપણી પોતાની જાતને ઓળખવાના પ્રયત્નો કોઈ દી ન કર્યા. આપણે પોતાની જાતને ન ઓળખ્યા, આપણે શું, આપણે કોણ, આપણે ક્યાંથી. આપણે બીજાને જાણવાના પ્રયત્નો અનેક વખત કરીએ, પણ પોતાની જાતને જાણવા માટેના પ્રયત્નો ન કર્યા. પહેલો પ્રશ્ન થવો જોઈએ, હું કોણ. હું કોણ? આદિ શંકરાચાર્ય મહારાજ એમ કહે છે, જે માણસને ત્રણ સવાલો થાય, હું કોણ, ત્યારબાદ હું ક્યાંથી, અને છેલ્લો પ્રશ્ન હું કોનો, આ ત્રણ પ્રશ્નો થાય તો એ સમયે આદિ શંકરાચાર્ય મહારાજ લખે છે, કસ્ત્વમ કોહમ કૂત આયાતઃ કામે જનની કોમે તાતઃ ઇતિ પરિભાવય સર્વ અસારમ વિશ્વમ ત્યક્ત્વા સ્વપ્ન વિચારમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. હું કોણ, હું કોનો, અને હું ક્યાંથી, આ ત્રણ પ્રશ્નો. કોઈ સારા સદગુરુ મળે તો પોતાની જાતની ઓળખાણ કરાવે. એક પછી એક સ્ટેપને માણસ ઓળખતો જાય તો એ બ્રહ્મ સુધી પહોંચી જાય. એક શિષ્યએ પોતાના ગુરુદેવને પ્રશ્ન કર્યો કે બાપજી, ગુરુદેવ, હું કોણ. ગુરુદેવને પ્રશ્ન કર્યો કે બાપજી હું કોણ, અને કોઈ સારો સદગુરુ હોય તો એનો જવાબ આપે, તેન ત્વમ અસી, તેન ત્વમ અસી, તું તેનાથી. પેલો પ્રશ્ન જવાબ આપ્યો, તું તેનાથી છો, અને અને એ વાક્યને સાર્થક કર્યું, અને એને અને પેલા શિષ્યએ એને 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 રટી લીધું, હું તેનાથી, હું તેનાથી, હું તેનાથી. નક્કી થઈ ગયું, હું તેનાથી છું, હું તેનાથી છું. પછી એના શિષ્યએ બીજો પ્રશ્ન કર્યો, ગુરુદેવ હું તેનાથી છું, તો એનો અને મારો સંબંધ શું? બહુ બહુ ઉડાણની વાત છે, હું તેનાથી છું તો એનો અને મારો સંબંધ શું, મારો એનો સંબંધ શું? ત્યારે ગુરુદેવે બીજો મંત્ર આપ્યો, તસ્યત્વમ અસી, તું તેનાથી છો. પેલું વાક્ય, બીજું વાક્ય, તસ્યત્વમ અસી, તું તેનો છો, તું તેનો છો. બીજા વાક્યને રટન લઈ લીધું અને બીજું વાક્ય કંઠસ્થ થઈ ગયું, હું તેનાથી છું, હું તેનો છું, હું તેનો છું. અને ત્રીજો પ્રશ્ન કર્યો, બાબજી તો હું તેનો, તો મારામાં અને એરામાં એનામાં ફર્ક કેટલો, મારામાં અને એનામાં ફર્ક કેટલો, મારામાં એનામાં ફેર શું? અને ત્યારે ગુરુદેવ કહે છે, તત ત્વમ અસી, તત ત્વમ અસી, તત ત્વમ અસી, તું એ જ છો, તું એ જ છો, તું એ જ છો, તું એ જ છો. તું તેનાથી, તું તેનો, અને તું તે જ છો. આ ત્રણ શબ્દને કંઠસ્થ કરાવ્યા. કોઈ સારો સદગુરુ મળે તો શિષ્યને બહુ મોટી ઊંચાઈ ઉપર પહોંચાડે.
જલારામ બાપા અને વાલરામ બાપા બાપાના બેવના ગુરુ એવા ભોજલરામ બાપા ફતેપુરમાં, અને એમના મહંત આપણે બાપજી પધાર્યા છે ભોજલરામથી, ફતેપુરથી આવ્યા છે ભક્તિરામ બાપુ, તો એમને આપણે એમને તાળીઓના નાદથી વધાવીએ. સાવલિયા પરિવાર તો આમ આમ જિંદગીભર ગૌરવ લઈ શકે કે ભોજા બાપા અમારા પરિવારમાંથી, ભોજા બાપા અમારા પરિવારમાંથી. જીવડાઓને કેવા કેવા ચાબખા માર્યા એને, અને અમારે તો રોજ આમ ફતેપુરમાંથી નીકળવાનું. એ તમને ખબર નહીં હોય હે ને હરદાસભાઈ, હા મારી ઘરે જવું ને તો અમારે ફતેપુર થઈને જવું પડે. મારા પપ્પા તો, મારા બાપુજી તો બહુ જગ્યામાં જતા, કેમ હા મારા પિતાશ્રી રિક્ષા ચલાવતા ને, તો વારંવાર એને જગ્યામાં જવાનું થાય. એટલે જો કે ગઈ પૂનમે પણ હું વિશાખ સુદ પૂનમે ત્યાં બાપાની જન્મજયંતિમાં ત્યાં જ હતો હું. એટલે તમે તો સાવલિયા પરિવાર તો આમ ગૌરવ સાથે કહી શકો. અને આ દુનિયાના ગુરુનો નિયમ છે સાહેબ, પોતે ઊંચાઈ ઉપર જાય એના કરતાં પોતાના શિષ્યોને વધારે ઊંચાઈ ઉપર મોકલે એટલે એની ઊંચાઈ આપોઆપ વધી જાય, આપોઆપ વધી જાય. સારો કોઈ સદગુરુ મળી જાય તો જીવનનું કલ્યાણ કરે. મિલે એસા કોઈ સંત ફકીર, પહોંચા દે ભવ નદિયા કે તીર. મને કોઈ એવો સંત કોઈ મહાપુરુષ મળે કે જેને લઈ અને મને ભવ નદિયાની પાર પહોંચાડી દે, ભવ સાગર પાર કરાવે. પણ કોઈ સારા સદગુરુના તમે શિષ્ય બનવા માટે અધિકારી થાજો. એટલે અમારે માં ગંગા સતી પાનબાઈને કહે છે, સદગુરુ શરણના થાય અધિકારી પાનબાઈ. એ પાનબાઈ, કોઈ સારા સદગુરુના શરણના તમે અધિકારી બનજો. ઘણા લોકો એમ કહેતા હોય મને હારા ગુરુ મળે, હારા ગુરુ મળે, હારા ગુરુ મળે. એટલે પણ સારા ગુરુ મળે એના કરતા તું સારા શિષ્ય થવાના પ્રયત્નો કર. સદગુરુ તને ગોતતા ગોતતા આવશે, તું હારો શિષ્ય બનવાના પ્રયત્નો કર, તું તારી જાતને સારું બનાવવાના પ્રયત્ન કર. આપણે તો બીજા સુધરે બીજા. મને આમ ગોરધનભાઈ બેઠા એટલે મને એક વાત યાદ આવે છે, ને કે મારો વિષય નથી આ, પણ કહું તમને. ગામના લોકો એમ કહેતા હોય સરપંચ સુધરી જાય ને તો ગામ કામ થઈ જાય. ગામના લોકો શું કહે, સરપંચ જો એક હાર આવી જાય ને ગામમાં તો ગામ સુધરી જાય. તો વળી સરપંચ એમ કહેતા હોય કે ઉપર તાલુકા પંચાયતમાં જો અધિકારી હાર આવી જાય ને તો અમારી આ ગ્રામ પંચાયત સુધરી જાય. તો તાલુકાવાળા એમ કે જિલ્લા પંચાયતમાં હારા અધિકારી આવી જાય ને તો અમારી તાલુકા પંચાયત સુધરી જાય. જિલ્લાવાળા પછી પાછા એમ કે જો રાજ્યમાં હારી સરકાર આવી જાય ને, હારા માણા આવી જાય ને તો અમારી આ જિલ્લો સુધરી જાય. રાજ્યવાળા એમ કે ઉપર હારું આવી જાય ને તો અમારું આ ગુજરાત રાજ્ય સુધરી જાય. એટલે પણ તમે બધાને સુધારવાના પ્રયત્નો કરો છો, તમે બધાનો હું કામ ઠેકો લ્યો, તમારા એકનો ઠેકો લ્યો ને, તમે તમારી જાતે સુધરવાના પ્રયત્નો કરો એટલે બધું સુધરી જાય. આપણે બીજાને સુધારવાના પ્રયત્નો કરતા હોઈએ છીએ, આપણે એમ જ એક જ વાત લઈને બેઠા હોઈએ, મને સારા ગુરુ મળે, સારા ગુરુ મળે. પણ તું સારો શિષ્ય થઈ જા, સદગુરુ તને ગોતતા ગોતતા આવશે. ક્યાં ગયો, ક્યાં ગયો, ક્યાં ગયો? એટલે ગુરુ આધાર મારો છે, ગુરુ આધાર મારો, હું ગુરુનો દાસ છું. સદગુરુ પાલવડે જુનો, સદગુરુ પાલવડે જુનો, અન્યથા જુનો નહીં.
એટલે પાનબાઈ ને કહ્યું, સદગુરુ શરણમાં, તમે સદગુરુ ના શરણના અધિકારી બનજો, અને જો સારા અધિકારી બનશો તો સદગુરુ તમને ભવ નદિયા કે તીર પહોંચા દે. કોઈ એસા સંત થકી મન રે મૂકીને તમે આવો રે મેદાન મારે, સમજાવે એવા કોઈ સદગુરુ નું શરણ સેવાઈ જાય તો આપણો જન્મારું સુધરી જાય. ત્યારબાદ ભગવાન સૃષ્ટિના સર્જનની કથા કરે છે, અને સૃષ્ટિના સર્જનમાં ભગવાને પોતાના ચતુશ્લોકી ભાગવતની અંદર ભગવાને પ્રથમ શ્લોકમાં પોતાનું સ્વરૂપ બતાવ્યું છે. પ્રથમ શ્લોકમાં ભગવાને પોતાનું સ્વરૂપ બતાવ્યું અને લખ્યું છે, અહમેવાસમેવાગ્રે નાન્યદ્યત સદસત પરમ પશ્ચાદહમ યદેતશ્ચ યો વશિષ્યેત સોસ્મયહમ. પેલા શ્લોકમાં ભગવાને પોતાનો પરિચય આપ્યો, પણ શેનો, સ્વરૂપનો, કે હે બ્રહ્મા આ જે બધું દેખાય છે એ જ્યારે કંઈ ન હતું ત્યારે પણ હું હતો, જ્યારે દેખાય છે ત્યારે પણ હું છું, અને જ્યારે નહીં દેખાતું હોય ત્યારે પણ હું હઈશ. ભૂતકાળમાં પણ ભગવાન હતા, વર્તમાનમાં પણ છે, અને ભવિષ્યમાં પણ રહેવાના. આ દુનિયામાં ભગવાન તમામ જગ્યાએ છે, એટલે તો ભગવાન કહેવાય છે. ભગવાન પંચમહાભૂતમાં છે, જેની વગર આપણે રહી ન શકીએ. પંચમહાભૂતમાં જેની વગર આપણે રહી ન શકીએ. આકાશ, પૃથ્વી, જળ, તેજ અને વાયુ, અગ્નિ, પંચમહાભૂત વગર હું તમે રહી ન શકીએ. અને આમ તમે જોવા જાઓ તો ભગવાન છે જ, ક્યાં નથી. કક્કા બાળક શરીરના તમે આમ શબ્દો જુઓ, અક્ષરો, એમાં કેટલા અ છે? ભણેલાવને હું પૂછું છું, બારાક્ષરીમાં અ કેટલા? ગણાઈ ગયા? બારાક્ષરીમાં અ કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, કેટલા? તમે મારી જેમ હતા? મને જવાબ તો આપો તમે કોઈ, કે તમે બમણી ઢાંકીને આવ્યા છો. કક્કા બાળક શરીરમાં અ કેટલા આવે? એક આવે, એક, બે આવે, ત્રણ. આ પેલી લાઈન વાળા કોઈ જવાબ નથી દેતા. આમ નકર નિશાળમાં રિવાજ હોય કે હોશિયાર વિદ્યાર્થી હોય ને એને આગળ બેહારે, આ તો ઠોઠ વિદ્યાર્થી આગળ બેસી જાય. હરદાસભાઈ, નકર નિશાળમાં રિવાજ હોય, આમ પદ્ધતિ હોય કે શિક્ષકને સારું ભણતો વિદ્યાર્થી એની પાસે બેસે, એને નજીક રાખે. છેલ્લી વાર પૂછું તમને, કક્કા બાળક શરીરમાં અ કેટલા આવે? ખોટું પડશે તો હું તમને કાઢી નહીં મૂકું ઉપાધિ કરોમાં. આખી બાળક શરીરમાં એક જ આવે? બે? આ બે અક, બે અક એવા વાળા હાથ ચો કરો.
જેને જેને બે વખત કીધું છે ને એના હાટું તાળીઓ વગાડો, એને ખબર છે બે વખત આવે. તમને એક વાત કહું, કક્કા બારાક્ષરીમાં જેટલા શબ્દો છે ને એ બધાની અંદર એક અસમાયેલો છે. કક્કા બારાક્ષરીમાં જેટલા શબ્દો છે એમાં એક અસમાયો છે. બોલો, તમને ખબર પડી જશે હમણાં, અ વગરનો એક શબ્દ તમે બોલી ના શકો, અ વગરનો એક પણ શબ્દ તમે બોલી ના શકો. બોલો તો, ખ ગ આવ્યો, મ, તમે ગમે તે શબ્દ બોલશો એમાં અ આવશે, આવશે ને આવશે, પણ દેખાય છે ખરો? દેખાતો નથી, છતાં પણ એ એમાં સમાયો છે. એમ આ જગતમાં પરમાત્મા દેખાતો નથી પણ છે તો ખરો જ, એ એ હકીકત છે સાહેબ, એ શાશ્વત છે, એમાં કોઈ સંશય નથી. ભગવાને પોતાના સ્વરૂપનો પરિચય કરાવ્યો કે હે બ્રહ્મા, જ્યારે કંઈ ન હતું ત્યારે પણ હું હતો, જ્યારે છે ત્યારે પણ હું છું, અને જ્યારે કશું જ નહીં હોય ત્યારે પણ હું આમ જ હઈશ, એમાં કોઈ સંદેહ નથી, કોઈ સંશય નથી. ભગવાન બ્રહ્માને એ સમયે પોતાના રૂપનો પરિચય કરાવ્યો. ત્યારબાદ ભગવાન બીજા શ્લોકની અંદર પોતાની માયા વિશે બતાવે છે, જે સત્યને ઢાકે, સત્યને ઓળખ્યું અને હવે અસત્ય શું એ જાણો, પ્રભુને તમે જાણી લો, પ્રભુને પહેચાનો. ઋતેર્થમ યત પ્રતિયેત ન પ્રતિયેત ચાત્મનિ તદ્વિદ્યાદાત્મનો માયાં યથા આભાસો યથા તમઃ. સત્ય અને અસત્યની પહેચાન કરાવવાની વાત. જે વસ્તુ સત્ય છે એને અસત્ય બતાવવાની ચાહના બતાવે એ મારી માયા છે. જે સત્ય છે છતાં પણ અસત્ય હોય એને સત્ય બતાવવાના પ્રયત્નો કરે એ મારી માયા છે. સાચું હોય એને ખોટું દેખાડે અને ખોટું હોય એને સત્ય બતાવે આ મારી માયા સમજો. એમ ભગવાને બીજી અંદર પોતાના માયાના પ્રશ્ન બતાવ્યા, માયાની વાત બતાવી. ત્યારબાદ ભગવાન ત્રીજા શ્લોકની અંદર કહે છે, યથા મહાંતિ ભૂતાનિ ભૂતેષુ ચાવચેષ્વનુ પ્રવિષ્ટાન્ય પ્રવિષ્ટાનિ તથા તેષુ ન તેષ્વહમ. ભગવાન એમ કહે છે, બધું મારામાં છે અને હું બધામાં છું, હું બધામાં વ્યાપક છું. હરિવ્યાપક સર્વત્ર સમાન, તમે જ્યાં પણ નજર કરો ત્યાં ભગવાન છે. ત્રીજા શ્લોકમાં પોતે બધી જ જગ્યાએ છે છતાં હું સૌથી ન્યારો નિર્લેપ, એવી વાત બતાવતા ત્રીજો શ્લોક કયો. અને ચોથા શ્લોકની અંદર છેલ્લે, હું સર્વત્ર છું, હું સદા છું, એની વાત બતાવતા ભગવાન કહે છે, એતાવદેવ જિજ્ઞાસ્યમ તત્વ જિજ્ઞાસુના આત્મનઃ અન્વય વ્યતિરેકાભ્યાં યતસ્યાત સર્વત્ર સર્વદા. તમે જ્યાં પણ નજર કરો ત્યાં હું છું, એમાં કોઈ પણ પ્રકારનો સંશય નથી. એટલે ભગવાન સ્વયં એમ કહે છે, તમે જ્યાં નજર કરો ત્યાં હું છું જ, સર્વદા એટલે ત્રણેય કાળમાં હું છું. અને ભગવાન તુલસી લખે છે, કરહું સો કહાં જહાં પ્રભુ નાહી. શું કરીએ જ્યાં ભગવાન ન હોય, અને ભગવાન વગરનું રહી પણ શું શકે. જન્મ અને મૃત્યુ આ દુનિયામાં શાશ્વત છે,
ભગવાને સૃષ્ટિના ઉત્પન્નની કથા બતાવી. ત્યારબાદ રાજા પરીક્ષિતને કહ્યું કે રાજા, આ ધરતી પર બે પ્રકારના મોક્ષ છે, મુક્તિ બે પ્રકારે મળે, એક સદ્યો મુક્તિ અને ક્રમ મુક્તિ. આ સદ્યો મુક્તિ એટલે શું અને ક્રમ મુક્તિ એટલે શું? સદ્યો મુક્તિ અને ક્રમ મુક્તિ શું? બે ભાવના એમાં વ્યક્ત કરી છે. સદ્યો મુક્તિનો અર્થ છે તમે પ્લેનમાં મુસાફરી કરો એ સદ્યો મુક્તિ છે. અમદાવાદથી બેસો ને સીધા દિલ્હી, આ સદ્યો મુક્તિ. બીજી ક્રમ મુક્તિ છે. અમદાવાદથી બેસો ટ્રેનમાં, એક પછી એક સ્ટેશન આવતું જાય અને છેલ્લે મુક્તિ તરફ જાઓ, છેલ્લે દિલ્હી પહોંચી જાઓ, એ તમારી મુક્તિ છે. એમ આ મનુષ્ય અવતારમાંથી સિદ્ધિ મુક્તિ મળે તો એ સદ્યો મુક્તિ છે, અને એક પછી એક યોનિમાં થતા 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 પછી અંતે મુક્તિ મળે તો એ ક્રમ મુક્તિ છે. બીજી વાત કહું, સદ્યો મુક્તિ થઈ છે એનું પ્રમાણ શું? તો કહે છે જેનો જીવ આ ગળાની ઉપરના ભાગમાંથી જેને નીકળે છે, ગળાના ઉપરના ભાગની ઇન્દ્રિયોમાંથી જેનો જીવ નીકળે એને સદ્યો મુક્તિ મળી ગઈ છે. કોઈની આંખમાંથી જીવ જાય, કોઈની કાનમાંથી જીવ જાય, કોના નાકમાંથી, કોઈના મોઢામાંથી, કોઈના બ્રહ્મરંધ્રમાંથી, અહીંયા પણ લોહીના ટપકા આવી જાય. આ સદ્યો મુક્તિના પ્રમાણ મળદ્વાર અને મૂત્રદ્વારથી જો એનો જીવ જાય તો એ ક્રમ મુક્તિનું સાધન છે, એ ક્રમ મુક્તિ થઈ છે. માટે નક્કી આપણે કરવાનું છે, સદ્યો મુક્તિ જોઈએ છે કે ક્રમ મુક્તિ? પ્લેનમાં બેસવું હોય તો ટિકિટ વધારે થાય, ટ્રેનમાં બેસવું હોય તો ટિકિટ ઓછી થાય પણ સમય વધારે લાગે. હવે નક્કી આપણે કરવાનું છે કે તમારે શું કરવું, સદ્યો મુક્તિ કે ક્રમ મુક્તિ? કે આ વખતે માણા બનાવ્યા છે ખાઈ પીને મજા કરી લેવી છે, નહીં આપણું સૂત્ર છે ભગવાનને માણા બનાવ્યા છે ખાઈ પીને મજા કરો. આગળ જતા કહ્યું કે રાજા, શ્રીમદ ભાગવત મહાપુરાણ છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ છે, અને મહાપુરાણ છે એટલે એના 10 લક્ષણો હોય. જો પુરાણ હોય તો 5 લક્ષણ, અને મહાપુરાણ છે એટલે 10 લક્ષણ. એટલે 10 લક્ષણની આ કથામાં ભગવાન બાદરાયણ આ 10 લક્ષણનું વર્ણન કરતા બીજા સ્કંદના અંતમાં લખે છે, અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂતયઃ મનવંતરે ઈશાનું કથા નિરોધો મુક્તિ આશ્રય. નિરોધો મુક્તિ આશ્રય. સર્ગ વિસર્ગ સ્થાન પોષણ ઉતિ મનવંતર ઈશાનું નિરોધ મુક્તિ અને આશ્રય, આ 10 લક્ષણોની કથા બતાવી, અને અંતમાં 10 લક્ષણની કથા બતાવીને દ્વિતીય સ્કંદને વિશ્રામ આપ્યો, અને તૃતીય સ્કંદમાં પ્રારંભ થતા ભગવાન વેદવ્યાસ લખી રહ્યા છે. એક જ્ઞાની પુરુષની સાથેનો એક સંવાદની ગાથા છે, અને જ્ઞાન તો જ્ઞાની માણસ બની શકે, માણસ કદાચ જ્ઞાન એની પાસે ગમે ત્યાંથી મેળવી શકે, પણ એ જ્ઞાનમાં ભાવ તો ત્યારે જ બળે જ્યારે ભગવત કૃપા થાય. એ જ્ઞાન ત્યારે કામ આવે જ્યારે ભગવત કૃપા થાય. જ્ઞાની બનવું બહુ સહેલું છે પણ મહાત્મા બનવું બહુ દુર્લભ છે વાલા. એટલે સ્વયં ભગવાન એમ કહે છે, બહુનામ જન્મનામંતે જ્ઞાનવાન માં પ્રપદ્યતે વાસુદેવઃ સર્વમીતિ સ મહાત્મા સુદુર્લભઃ. જ્ઞાનવાન બનવું એ મુશ્કેલ નથી, પણ જ્ઞાની બન્યા પછી પણ એ મહત્વતા એ મહત્તા આવી, એ જ્ઞાનનો સદુપયોગ થવો એ બહુ મહત્વનું છે. એ તો ભગવદની કૃપા હોય તો મળે,
હસ્તિનાપુરના મહામંત્રી વિદુર પોતાના સમૃદ્ધિવાન ઘરનો ત્યાગ કરી અને પોતે નીકળી ગયા છે તીર્થયાત્રા માટે. પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો, બાપજી સમૃદ્ધિવાન ઘરનો ત્યાગ કરી અને વિદુરજી મહારાજ યાત્રાએ નીકળી ગયા શા માટે? આ જરા કથા મને વિસ્તારથી કહો. અને એ સમયે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કથા કહે છે કે સાંભળ રાજા, એક વખતના સમયે કૌરવો અને પાંડવો જ્યારે જુગાર રમ્યા છે ત્યારે પાંડવો હાર્યા છે અને એ હારવાની અંદર કંઈ બાકી ન રાખ્યું, હારવામાં કશું જ બાકી ન રાખ્યું, સંપદાને હારી ગયા, પોતાની પત્નીને પણ હારી ચૂક્યા છે, પોતાના પત્નીને પણ તેઓ હારે છે. અને આમ પણ આપણી કહેવત છે કે હારો જુગારી બમણો રમે, હમણાં આવી જાહે, હમણાં આવી જાહે, હવે આવી જાહે, હવે આવી જાહે, અને હવે આવી જાહે ને આવી જાહે, રાહમાં રાહમાં ભૂખ આવી જાય, બધું બધું જતું રહે. જિંદગીમાં જુગાર ન રમશો સાહેબ, જુગાર ન રમશો. અને એ સમયે જ્યારે દ્રૌપદીને હારી ચૂક્યા છે અને દ્રૌપદીને નિર્વસ્ત્ર કરવા માટે થઈ, નિર્લજ્જ કરવા માટે થઈ, અને જ્યારે દુશાસન એને સભામાં ખેંચી લાવે છે, દ્રૌપદીએ બધા પાસે ભીખ માગી, મને બચાવી લો, મને બચાવી લો. પણ કોઈ પણ વ્યક્તિ એની સામુ નજર નથી કરતો, પાંચ પતિઓ પણ નીચે જોઈ જાય છે. એટલું જ નહીં, દાદા ભીષ્મને કહ્યું કે દાદા તમે મને બચાવો, તમે મને બચાવી લો, પણ દાદા ભીષ્મએ પણ એમાં કંઈ ન કર્યું. દાદા ભીષ્મ પણ પાછું ફરી ગયા છે. અને જ્યારે કોઈ ન રહ્યું, કોઈએ જ્યારે સહાય ન કરી, ત્યારે દ્રૌપદી કીધું કે હે કૃષ્ણ તમે મને બચાવો. અને ત્યારે ભગવાન કૃષ્ણએ દ્રૌપદીની લાજ રાખી છે. કનૈયા તમે મને બચાવો, આ કનૈયાના શબ્દોથી ભગવાને લાજ રાખી છે. અને આ દુનિયામાં સાહેબ હંમેશના માટે લાજ હરી જ રાખે છે. લાજ પરમાત્મા રાખે છે. ચાહે તમે ગમે તેની સામે નજર કરો, લાજ તો હરિના હાથમાં છે. અને જેને ભગવાન ઉપર ભરોસો રાખ્યો છે ને, એની લાજ આ દુનિયામાં ગઈ નથી. જેને પોતાની જાત ઉપર ભરોસો રાખ્યો, કદાચ એવાની લાજ ગઈ હશે. જેને પોતાનામાં જ ભરોસો હોય એની લાજ ગઈ હશે, પણ જેને ભગવાનમાં ભરોસો છે એની લાજ નથી ગઈ. વાલા હરિને ભજતા હરીને ભજતા હજી સુધી કોઈની લાજ જતા અમે જાણી જ નથી. જેની સુરતા શામળિયા ને હા વદેવે દવાણી, જેને સુરતા ઠાકોર જ્યારે બંધાઈ ગઈ છે, દ્રૌપદીની લાજ ભગવાને રાખી, નરસૈયાની લાજ ભગવાને રાખી, મીરાની લાજ ભગવાને રાખી, મહારાષ્ટ્રના જનાબાઈની લાજ પણ ભગવાને રાખી હતી, આપણને આશ્ચર્ય થયો
કે માણસ કદાચ ભગવાનના નામ બોલે, ભગવાનના નામ બોલે તો એમાં કંઈ નવાઈ નથી, પણ આશ્ચર્ય તો એ વાતનું છે કે મહારાષ્ટ્રના જનાબાઈના હાથથી થાપેલા જે છાણા હતા અને એ છાણામાંથી અવાજ આવ્યો તો વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ. કારણ ત્યારે એને ભગવાનની હારે ભરોસો હતો, મારા છાણા બોલશે. એટલે મહારાષ્ટ્રના નવાબને કહી દીધું કે મહારાજ આ મારા છાણા નથી. રાજા કહે છે કે જનાબાઈ છાણા બધા હરખા જ હોય, ક્યાં ગોતવા જવા તમારા છાણા, છાણા બધાના સરખા હોય. જનાબાઈ કહે છે નહીં, મારા છાણા અલગ હોય, મારા છાણા તો એ હોય જેમાંથી વિઠ્ઠલ અવાજ આવે. રાજા કહે છે વિઠ્ઠલ અવાજ આવે, છાણા બોલે? હા છાણા બોલે, જેમાંથી વિઠ્ઠલ અવાજ આવે એ છાણા મારા. અને સૈનિકો જ્યારે છાણાને શોધવા માટે નીકળે છે તો છાણામાંથી અવાજ આવ્યો છે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ. આ ભરોસો જનાબાઈનો હતો, એટલા માટે ભગવાને લાજ રાખી હતી. પણ થાય છે એવું કે આપણે ભગવાનમાં ભરોસો રાખવાનો હોય અને શંકા આશંકાઓ આપણા પોતાનામાં રાખવાની હોય, એના બદલે આપણે ઊંધું કર્યું. શંકા આપણે ભગવાનમાં કરીએ ને ભરોસો આપણે આપણી જાત માટે રાખીએ, એટલે પછી હેરાન થાય. જુનાગઢમાં બેઠો બેઠો નરસૈયો કોરા કાગળમાં એક ઊંડી લખી દે કે જાઓ દ્વારિકા જઈને તમને શામળશા શેટ કરીને તમને તમારા પૈસા આપી દે, તમારી નગદ આપી દે, તમને તમારા પૈસા પૂરણા બની જાય. જાઓ અહીંયા હતું હું, ગરથ મારું ગોપી ચંદન વળી તુલસી હે મનોહાર, ગરથ મારું ગોપી ચંદન વળી તુલસી હે મનોહાર, સાચું નાણું મારે શામળો, સાચું નાણું મારે શામળો, એ મારી દોલત માં ઝાંઝને પખાજરે શામળા કીરધા. મને કહેવું ગમે છે કે ટેકનોલોજીના યુગમાં આ વાયરલેસ ફોનો તો હવે આવ્યા, પણ આ ફોન તો આધુનિક થી આવેલા આવતા હતા. દામોદર કુંડે ઓલો નરસૈયો આમ પખાવજ અને જાંજ વગાડે ને તો એની ઘંટડી સીધી દ્વારિકામાં વાગતી હતી સાહેબ. અગર યે વિડિયો આપકો પસંદ આયા હો તો લાઇક કરેં ઓર શેર કરના મત ભૂલિયે, સબસ્ક્રાઇબ કરેં લક્ષ્ય ટીવી ચેનલ કો, હાં ઓર બેલ આઇકોન પર ક્લિક કરના મત ભૂલિયેગા લેટેસ્ટ વિડિયો સબસે પહેલે પાને કે લિયે.